અત્યારે દુઃખ સહન કરવાની શક્તિ છે, પછી પાછલી ઉંમરમાં સહન નહીં થાય. સમય એવો આવ્યો ને સારે વિખૂટા પડી ગયા. સજ્જન રાજા, મલિયાગીરી રાણી, શાયર નીર દીકરા ચારે ચાર વિખૂટા પડી ગયા. મલિયાગીરી રાણી હતા ને સીમમાં વનમાં પડ્યા રહેતા. વનમાં તો ખાવું શું, ઓલા સંદરના લાકડા કાપે, સંદરના લાકડાનો ભારો લઈ નગરમાં જાય વેચવા. માઠો સમય હોય ને તો કોઈ નો લે ભાઈ, માઈ કોઈ નથી આપતું. સંદણ શોકમાં મૂકે પણ કોઈ એની કિંમત કરવા વાળા નતા, એને ઓળખવા વાળા નતા. તો એ મલિયાગીરી રાણીએ કીધું હતું, આ સંદણ પડ્યું શોકમાં ઈંજણા મુલે બેસાય મરી, એ પણ મળે મળે કોક એના માલની અને દુઃખ તો માણા માત્ર પડ્યો. કાયમ કોઈનો સમય એક સરખો નથી હોતો. આગળ દુઃખ પડ્યા હતા, ભગવાન જેવા હતા એના માંથી પડ્યા હતા. કહેવતમાં કીધું છે દશરથને દીકરા ચાર અંત વેળાએ એકઈ નહીં. દશરથને દીકરા ચાર અંત વેળાએ એકઈ નહીં. જોવો કર્મની કઠણાઈ કે કાંધે નો ચડ્યો કાગડા. એટલું નહીં પણ સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી. સપને સુખ જોયું નહીં જરા, એ તો કાયમ દુખણી કે કાગડા. દુઃખ વગરનું કાંઈ નથી ભાઈ. મેં શરૂઆતમાં વાત કરી હતી, આ વસ્તીનું કોઈ ગજુ નતું ભાઈ. આ રસના અહીંયા આવ્યો, અમારા રાજુ કાકાને કોકે પૂછ્યું ભાઈ બહુ આનંદ આવે છે આ હલ્દી રસના. એને કીધું ભાઈ આ તો કોક કરનારી કોણ છે, અમને નથી ખબર. આ રસના કરનારી તો મારા બાપની દેવી છે, મારા બાપની આઈની દેવી છે. ખરેખર ભાઈ રેવા હારા ઝૂંપડા નતા, એ ટકસાલી જાતા જાવો સમય હતો. આ વસ્તીનો સમય એવો હતો, અમે જોયેલું છે. કોઈ વાળ વાવી ખાય, વાડિયું વાવી ખાય, લાકડા કાપી ખાય, કોઈ દાડિયું કરી મહેનત મજૂરી કરી અને પેટ ભરતા. હું તો જાહેરમાં ઘણી વખત કહું છું કે આજ જો આ લીલા હોય ને ઓલા ડોહલિયાની છે. આ રસના એની છે એવા જાળવા તન મળેલી, એવા જાળવા મારા બાપ નાણની દેવી તન મળે. પણ હું તો કઉ છું ગમે એવા છે ગાંડા, કેલા, કડવા, લીમડાના પાન જેવા, પણ મારા બાપ મગનની બોલી છે ને હજી એ બોલીએ ઊભા છે. એ બોલીએ ઊભા છે. એમને કોઈ મોઢે રૂડું નથી લગાડતો. અમારે અરવિંદ કાકા અંધાઈથી નાના છે પાસેના, પણ નાઇટમાં કહું છું કોઈ દી એને બળાઈની ક્યાંય વાત નથી કરી, એની ક્યાંય જબરાઈની વાત નથી કરી. પ્રતાપ ઈ છે મારી નાઈટ. મારે મગન બાપાની શેની વેરા આવી ગઈ હતી. વાત તો ઘણી વખત મેં કીધી છે. કાયમ દેવી દેવી કરો, કાયમ નો સાંભળે, કોક ની સાંભળી જાય.
કોક દીક નાભીનો નિહાકો અંતરનું આહુડું કોક દીક દેખી જાય દવાખાનાની માલિકા મંગલમ હોસ્પિટલ તાજે તાજુ આજે એવું લેવું યાદ આવે 2-3 દીથી ખાટલે પડ્યા હતા ઊભા નતા થતા માનસિક બાપુ મને કે ભાઈ આલે મગન બાપા દવાખાનામાં દાખલ છે આપણે જોઈ આવી અમે બાપ દીકરો બે ગયા અને મારા બાપુએ દવાખાનાનું આમ જ્યાં બાયણું ખોલ્યું ને હરામ કોઈ હાથ અડાડો હડપ દઈને ખાટલા ઉપર બેઠા થઈ ગયા હાથ જોડ્યા આવ ભાઈ આંખમાંથી આહુડા પડી ગયા દેખી તો કેવો માણા સામો આવે ને પછી બોલવાની જરૂર ન રહી એની આંખું વાત કરી દી એનું હૃદય વાત કરી દી સારું કર્યો ભાઈ તું આવી ગયો ને મને શાંતિ થઈ ગઈ કારણ કે હવે તો જવાની વેળા આવી ગઈ મારે મગની હવે જવાનો સમય આવી ગયો જાજા જહના મારા બાપ ભાકુજીની દેવીને મારા બાપ નાણીની દેવીને ભાઈ તો એ મારા બાપુના મુખમાંથી શબ્દ નીકળ્યો દુહા એવું બોલો માં તાઈ હજી તો હાદુર કાલી જગ્યા માટે તારા મુખે મારે દેવી જમાડવી મારે દેવી જમાડવી એ હજી તમારા મુખે તો દેવીને જમાડવી છે કોઈને માનવું લાગે ભાઈ છેલ્લી વેળા હોય છાકલે હોય ના રે ભાઈ હવે શું મારા મુખે દેવી જમે પણ તઈ ભલે મોઢું મારા બાપુ નહોતું પણ જીભાન તો ઈ જે શબ્દ કાઢનારી મારા બાપ ભાગુજીની દેવી બેટા હાદુર કની જગ્યા માથે તારા મગરી જો તારા મુખે જો મક્તબર નો લેવડાવું અને તારા હાથે જો અમર ગાદી નો હોપાવું અને એક દી હાદુર કની જગ્યા માથે જો મગની અને અમર નો કરાવું ને તેથી તો સગતની માલિકો મને દેવીને ભાઈ આજ કદાચ આ પહોળા બે પાંદડે થયા હોય તો કિયા શબ્દે થયા છે ઈ કહું છું હાચુબા મરણ પથારી હતા ખાટલી હતા અહીંયાથી બેઠા થયા અને આ જગ્યા માથે દેરાહરું આવી ગયું માનસી બાપા મેં મારી નજરે જોયેલું આ રાજુ કાકા તૈયાર પઢિયા હતા આ શોકની માલી બાપ જો હાથ જોઈ રહ્યા હતા મારા બાપ બાપુજીની દેવીને ભલામણ કરી હતી અરે જોઈ દેવની દેવિયા મારા મગનિયા નો સેલો સુઆસો વસ્તી સંબંધને પકડી અને બેઠી છે મારા બાપ નાણીની દેવી મારા બાપ બાપુજીની દેવીની બોલી પકડી અને બેઠી છે એક મારા મગનિયાનો છેલ્લો સંબંધ યાદ રાખી અને હાલો અને બેટા જો નબળો નિહાકો નાખવા દઉં ને તેથી મને બાપુજીની દેવીને મને નાણીની દેવીને મને ખોટ લાગી જાય રોતો તે સાનો રાખ્યો છે હો એક દી આ શુક્લાનો પરબતિયો રોતો તો મેરી સાનો મુનો રોવે છે જગતને નથી બતાવતો આવડા સગલો સાનો મુનો રોવે છે મળી
મારી દીવી મારા બાપની વાઘના કુમારિયા મારા વાઘના તો દુનિયાની મારી મારા નામ સારી બનાવી છે કમા મારી કરી કમા મારી મગનીઓ કરીને બેહાડ્યો છે અરવિંદિયાનો મારા દીકરા મારા અરવિંદિયા મારા રાજુડા એક દી મારા મગનીયાનો બોલ હંભારીને હાલ્યા આવો અને જો મારી વસ્તીને લગડો તો નાખવા દઉં આજે દેવી જમે છે ને મારા બાપ મગનની કમાઈ આમાં હોય છે માનસિંહ બાબા શરૂઆતમાં કીધા ને એની કમાઈનું આજ દેવી ખાય છે પણ મારી અમે તો ઈ તને કહીશી અરવિંદનો આ રાજુડો વિશ્વાસી છે તને ખબર છે ને શેતનથી નહીં શેતનથી ધંધો કરી દો તો લડિયન રોટલાના બેટકા વીણી ખાય છે તારા હરા પ્રતાપ પણ મારી વસ્તી જોઈજો મને માળાલી બોલી બતાવતા નહીં મગનિયાનો સઠો દીકરો થઈ ગયો છે એલા એમને થાતું હોય છે કે તમારે બેટા મારો મગનિયો ગયો નથી આ હાદુરકાની જગ્યા માથે મેં અમર કર્યો છે અને જ્યાં લગી ધરતીનું પડ દે અને કદાચ મારી નાની દીવી સામો સુરતા રાખે અને મારા મગનિયાનું નામ લે અને બેટા જો દુખિયાનું દુઃખ નો હેરી લઉં ને એ તેની તો જગતની મારી પર મને નાની દીવીની મને ખોટ લાગે ભાઈ આમ જો મળી આમ જો મારી બોલી પાસે આવી જાય આજે તે મન નહીં કરે છે મારી ઓય મળી મારી હતી રેવા મારી દેવા તો વિશ્વરામાં કરી તમારી જો મન નહીં હોય મારી દેવ પૂરી કરતી રોતા રાખતી નહીં રોતા અરે તું અત્યારે જમવા ઉતરી હોય તારા પहुડા રોતા હોય તારી સિવાય જગતમાં મારી મળે હે મારા બાપ નાની ની દીવી આપજો
દુબળી વસ્તી છે ભાઈ. એ રતિયો વિશ્વાસી છે, રતિયો વિશ્વાસી. પણ ખરેખર મારા બાપ નાણીની દેવી, મારા બાપ દેવલા ઓછીની દેવી, મારા દીકરા શું ઓળખો લે છે? અને હાદુરકાની જગ્યા માથે જો જાયનું બાવડું વેગનું મેલું, એ બાપ મેલી યોગીઓ છે. હું નાણીની દેવી મગનીની દેવી નથી ગઈ બેટા. અને કદાચ જો નબાપાનો બાપ ન બની જાવ અને કોકની આંખમાં આહુડું આવે અને બેટા જો નાણીની દેવી જો આવી ઊભી ન રહું ને, તેથી મને ગરીબની દેવીને મને જગતમાં ખોટ લાગી જાય. પાણી ઓલા નાણિયા કોઈને